હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ચોખાના લોટની બરફી। જેમને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી જેથી અમારા અવનવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। બરફી બનાવવા માટે જરૂરી સામગ્રી: ચાલો હવે શરૂ કરીએ આજની રેસીપી। પહેલા 1 ચમચી ઘી નાખીશું। ઘી ગરમ થાય પછી તેમાં ચોખાનો લોટ ઉમેરશું। લોટને 3 થી 4 મિનિટ શેકી લેશું। લોટ શેકાઈ ગયા પછી બીજા વાસણમાં કાઢી લઈશું। 2 વાટકા દૂધ નાખીને તેને સારી રીતે ગરમ કરી લઈશું। તેમાં 1 વાટકો ખાંડ નાખીને સતત હલાવતા રહીશું। તેમાં 1 વાટકો ટોપરાનો ખમણ ઉમેરશું। એમાં ચોખાનો લોટ થોડો નાખીને હલાવતા રહેશે। તેમાં 1 ચમચી ઘી નાખ, જેથી મિશ્રણ કઢાઈમાં ચોટે નહીં। હવે થાળીમાં ઘી લગાવશું। મિશ્રણને થાળીમાં નાખીને વાટકીથી દબાવીને સેટ કરી લેશું। હવે તેને ફ્રીજમાં 1 કલાક રાખી દઈશું। હવે મીઠાઈને કાપી લેશું। તો હવે તૈયાર છે ચોખાના લોટની બરફી। તમને અમારી રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો।
આજે આપણે બનાવીશું રવા અને ચણાના લોટના લાડુ। તમે જો મારા વિડીયો પહેલી વાર જોતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનનું બટન દબાવી દો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। ચાલો હવે શરૂ કરીએ આજની રેસીપી। લાડુ બનાવવા માટે 1 વાટકી રવો, 1 વાટકી ચણાનો લોટ, દળેલી ખાંડ, ઘી, બદામ અને એલચીનો પાવડર લીધો છે। ઘી એડ કરીએ। ઘીને સારી રીતે ગરમ થવા દઈએ। તો ઘી આપણું ગરમ થઈ ગયું છે। તેમાં 1 વાટકી રવાનો લોટ એડ કરીશું, 1 વાટકી ચણાનો લોટ એડ કરીશું। લોટને લોટું મીડિયમ ફ્લેમ પર શેકી લેશું। હવે લોટ આપણો શેકાઈ ગયો છે। તેને થાળીમાં કાઢીને ઠંડો થવા દઈશું। ઠંડો થઈ જાય પછી જ ખાંડ નાખવી। હવે તેમાં થોડી થોડી ખાંડ નાખીને મિક્સ કરી લઈએ। પછી તેમાં એલચીનો પાવડર નાખીશું। તેને સારી રીતે મિક્સ કરી દઈએ। હવે લાડુ વારવા માટે મિશ્રણ તૈયાર થઈ ગયું છે। આપણે લાડુ વારી લઈએ। હવે સરસ મજાના બધા લાડુ બની ગયા છે। તો ફ્રેન્ડ્સ, તમે પણ આ લાડુ એકવાર જરૂર બનાવજો।
તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ ફોર વોચિંગ.